હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું તમારા માટે શેઝવાન મસાલા ઢોસા અને ખાલી મસાલા ઢોસા। અહીંયા તમે આ બંને ઢોસા કેવી રીતે બનાવશો એ હું બતાવવાની છું। અને વેલકમ બેક ટુ મુક્તિસ કિચન। હું છું મુક્તિ પંડ્યા। અને જો તમને મારી એ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો। તો ચલો હવે આપણે શરૂ કરીએ। સૌથી પહેલાં અહીંયા તમારે 2 કપ ચોખા, 1 કપ અડદની દાળ અને 3 થી 4 ચમચી જેટલી ચણાની દાળ લેવાની છે। અહીંયા ચોખા અને દાળ બંને સરસ રીતે તમારે સાફ કરીને અને 3 થી 4 કલાક માટે પલાળી દેવાની છે। પછી આ દાળને તમારે એક મિક્સર જારમાં બાઉલમાં લેવાની છે અને સરસ એવું સ્મૂથ આપણે ઢોસાનું બેટર બનાવીએ છીએ એવું તમારે પીસીને રેડી કરવાનું છે। હવે આપણે અહીંયા બધું જ પીસીને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો। આવી રીતે તમારું બધું પીસીને રેડી કરી લેવાનું। પછી આપણે આને ઢાંકી દઈશું અને 4 થી 5 કલાક માટે હુંફાળા જગ્યા ઉપર આને મૂકી દઈશું ફર્મેન્ટ થવા માટે। અહીંયા આપણું 4 થી 5 કલાક જેવું થઈ ગયું છે। હવે આપણે ખોલીને જોઈ લઈએ। તમે જોઈ શકો છો કે અહીંયા આપણું સરસ એવું ફર્મેન્ટ થઈ ગયું છે બેટર। આ રીતનું તમારું અહીંયા બેટર ફર્મેન્ટ થવું જોઈએ। અહીંયા હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। મિક્સ કરતા ટાઈમે તમારે પાણીનો ઉપયોગ નથી કરવાનો। જો તમારું અહીંયા બેટર બહુ જાડું લાગે તો તમારે 1 થી 2 ચમચી જેટલું પાણી એડ કરીને આ રીતનું બેટર રેડી કરી દેવાનું છે। હવે આપણે ઢોસા બનાવવા માટે તમારે એક ઢોસાની લોડી લઈ લઈશું। એને આપણે એક ભીના કપડાથી લૂછી લઈશું અને 1 થી 2 ચમચા જેટલું જે આપણે બેટર પીસીને રાખ્યું છે એને આવી રીતે એડ કરીને જે રીતે આપણે ઢોસા બનાવીએ છીએ એ જ રીતે આપણે ઢોસા બનાવી લઈશું। 1 થી 2 મિનિટ જેવું થશે એટલે ઉપરથી ડ્રાય થશે। પછી આપણે ઘી અહીંયા તમારે નાખવાનું છે। આ ઢોસામાં ઘીનો ફ્લેવર બહુ જ સરસ લાગે છે। પછી આપણે અહીંયા કાંદા બટેટાનું જે શાક બનાવતા હોઈએ છીએ નોર્મલ ઢોસામાં એ આપણે આવી રીતે 1 થી 2 ચમચા જેટલું એડ કરીને સ્પ્રેડ કરી દઈશું। ઉપરથી થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું અને થોડો સાંભાર મસાલો સ્પ્રિંકલ કરીશું। અહીંયા કાંદા બટેટાનું મસાલા ઢોસાનું શાક કેવી રીતે બનાવીએ એ જોવું હોય તો મારી ચેનલ ઉપર મેં મસાલા શેઝવાન ઢોસા બનાવેલા છે, તમે ત્યાંથી જોઈ શકો છો। હું એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ। હવે આપણે 3 થી 4 મિનિટ જેવું થશે એટલે આપણે સાઈડમાંથી આવી રીતે ઢોસાને ઉખાડવાનો અને આવી રીતે ફોલ્ડ કરી દઈશું। તમે જોઈ શકો છો કે આપણા ઢોસા સરસ એવા ક્રિસ્પી અને એકદમ પરફેક્ટ બન્યા છે। હવે આને આપણે એક પ્લેટમાં લઈ લઈશું। હવે આપણે શેઝવાન ચીઝ મસાલા ઢોસા કેવી રીતે બનાવશું એ હું જોઈ લઈએ। એવી જ રીતે આપણે ઢોસાની લોડી પર 1 થી 2 ચમચા જેટલું બેટર લઈશું અને આવી રીતે આપણે ઢોસા બનાવીને રેડી કરી લઈશું। 1 થી 2 મિનિટ જેવું થશે એટલે ઉપરથી ડ્રાય થશે, જેવી રીતે આપણે પહેલાં કર્યું હતું ઢોસામાં એવી જ રીતે આપણે ડ્રાય થાય એટલે 1 થી 2 ચમચી જેટલું ઘી એડ કરવાનું સાઈડમાંથી અને થોડુંક ઉપરથી એડ કરી દઈશું આવી રીતે। હવે આપણે આની ઉપર 1 થી 2 ચમચી જેટલી શેઝવાન ચટણી એડ કરીશું। અહીંયા મારી હોમમેડ શેઝવાન ચટણી છે, તમારી પાસે ના હોય તો બજારમાં આરામથી મળે છે, તમે ત્યાંથી લઈ શકો છો। હવે આ શેઝવાન ચટણીને આપણે પૂરા ઢોસામાં સ્પ્રેડ કરી દેવાનું છે। જો તમને સ્પાઇસી વધારે પસંદ હોય તો અહીંયા શેઝવાન ચટણી તમે વધારે બી એડ કરી શકો છો। આવી રીતે સરસ રીતે સ્પ્રેડ થઈ જાય પછી આપણે જે કાંદા બટેટાનું શાક બનાવીને રેડી કરીએ છીએ એમાંથી 1 થી 2 ચમચા જેટલું શાક લઈશું અને એને બી આવી રીતે બધા જ પૂરા ઢોસા ઉપર સ્પ્રેડ કરી દઈશું। સ્પ્રેડ થઈ જાય પછી અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે અહીંયા ચીઝ તમારે એડ કરવાની છે। તમારે જો અહીંયા મોઝરેલા ચીઝ એડ કરવી હોય તો કરી શકો છો અને સ્લાઇસ એડ કરવી હોય તો કરી શકો છો। આના ઉપર થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું અને થોડોક સાંભાર મસાલો સ્પ્રિંકલ કરીશું। હવે ચમચાની મદદથી બધી ચીઝને આવી રીતે સ્પ્રેડ કરી દઈશું। પછી 3 થી 4 મિનિટ જેવું થશે અને નીચેથી ક્રિસ્પી થાય એટલે ઢોસાને સાઈડમાંથી ઉખાડી લઈશું ધીરેથી અને આને આવી રીતે ફોલ્ડ કરી દઈશું। તમે જોઈ શકો છો એકદમ બહાર બજારમાં મળે એવો શેઝવાન ચીઝ મસાલા ઢોસા બનીને રેડી છે। આ રીતે તમે બાળકોને બનાવીને ખવડાવજો અને હવે આપણે સર્વ કરી લઈએ। અહીંયા આપણા શેઝવાન ચીઝ મસાલા ઢોસા અને સિમ્પલ મસાલા ઢોસા સર્વ કરીને રેડી છે। આ બંને ઢોસા સ્વાદમાં બહુ જ સરસ અને ટેસ્ટી લાગે છે। આની સાથે મેં કોકોનટ ચટણી સર્વ કરી છે અને
તમે જો આની સાથે સાંભાર સર્વ કરવો હોય તો કરી શકો છો. બહુ જ ટેસ્ટી લાગે છે આ બંને ઢોસા. નાના મોટા સૌને ભાવે એવી રેસીપી છે. અને મેં મારી ચેનલ ઉપર અલગ અલગ ફ્લેવરના ઢોસાની રેસીપી બનાવીને બતાવેલી છે. તમારે જોવી હોય તો હું એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, તમે ત્યાંથી જોઈ શકો છો. અને જો તમને મારી ચેનલ જોવી ગમતી હોય અને મારી રેસીપી જોવી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો અને એક લાઈક જરૂરથી કરી લેજો. થેન્ક યુ.